वर्णिवेशरमणीयदर्शनम् मन्दहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः। श्री सहजानंदाय नीलकंठाय च नमो नमः। श्री गुरुचरण कमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान ने, श्री हरि कृष्ण महाराज ने जय, श्री घनश्याम महाराज ने जय। कथा सांभळनारा बधा ज भक्तों ने खूब हेत थी जय श्री स्वामी नारायण। श्री हरिचरित्रामृत सागर पूर्व त्रिजु तरंग 48मो शुरू छे। भगवान श्री हरिए नक्की कर्यु छे आवती काले सवारे अमे निकली जसू। राजा ने अपार दुख थयु छे, आखी रात ऊंघ नथी आवी, निसासा नाख्या छे। जेम कोई नो प्राण निकले ने दुख थाय, जेम भूख्या मानस ने भोजन मळे अने कोई छीनवी लेने दुख थाय, एवी रीते राजा ने अपार वेदना थई। शुं आवती काले भगवान जता रहेशे? बीजे दिवसे महाराज ने खूब प्रार्थना करी। दरबार हठी सिंहना निर्मळ अने साचा प्रेमने जोईने कृपाळु भगवान श्रीहरिए 5 दिवस रहेवानुं नक्की कर्युं। મેં કહ્યું હતું ને, આવે ત્યારે આનંદ થાય, જાય ત્યારે દુઃખ થાય, આ પ્રેમ છે, એના કરતા મોટો પ્રેમ એકાબીજાની રૂચિમાં રૂચિ મેળવી દેવી। વચનામૃતમાં મહારાજ એમ બોલ્યા, સાંભળજો, અહીંયા છે ને હમણાં વાંચત બાકી। મહારાજ વચનામૃતમાં એમ કહે છે, સાચો પ્રેમ કોને કહેવાય? પોતાના પ્રિયતમની આજ્ઞા લોપી જ ન શકે। પછી મહારાજે એક્ઝામ્પલ આપ્યું, જેવી રીતે વ્રજની ગોપિકાઓ એણે પોતાના આત્માને ભગવાનને વિશે જોડી દીધો હતો, ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે વૃંદાવન વ્રજ છોડી અને મથુરા જવા તૈયાર થયા ત્યારે ગોપાંગનાઓએ નક્કી કર્યું ભગવાનને નથી જ જવા દેવા, આપણે રોડ ઉપર સુઈ જશું, ભગવાનને જવું હોય ને આપણા શરીર ઉપર રથ ચલાવે, આપણા પ્રાણ લઈ લે પછી જ એને જવા દેશું। આટલો દ્રઢ નિર્ધાર ગોપિકાઓએ કર્યો હતો। પરંતુ ભગવાન કૃષ્ણ જવા નીકળ્યા, રડતી રડતી એ ગોપાંગનાઓ ભગવાન શ્રી કૃષ્ણને મળે, ભગવાન શ્રી કૃષ્ણ પ્રભુ રથમાંથી નીચે ઉતરે, ગોપિકાઓને મળે અને પોતાની રૂચિ જણાવે, મારે મથુરા જવું છે, મને આજ્ઞા આપો। એ આજ્ઞા આપો, અમે જઈએ વ્રત પૂરી, જાઓ પ્રભુ એ રામ નવમી નથી દૂરી, સેવક દાસ પ્રેમાનંદ હજોરી, માણકીએ ચડ્યા રે મોહન વન માળી। ભગવાન ભક્તને હાથ જોડે, પ્રેમની ભૂમિકા આ છે। હા, આ પ્રેમની ભૂમિકા છે, સાચા પ્રેમની ભૂમિકા। સાચો પ્રેમ જ્યારે પ્રગટ થાય ને ત્યારે પરમાત્માને શોધવા નથી જવા પડતા। હે આજ મુને સામે મળ્યો છે અલબેલો, સામેથી ભગવાન
गोपिकाओ भगवान सुधी नहीं गया, कृष्ण मथुरा में देवकी ने वसुदेव ने त्या प्रगट थाय, पण माता पिता ने मथुरा शहर ने बधाने छोड़ी अने सामे थी ए भगवान व्रज में जाय, कारण के त्या व्रज में साचो प्रेम हतो। भगवान श्रीहरि प्रगट थाय छप्पैया में, माता पिता ने सदगति आपी भारत ना एक एक खूणा में फरे, अने अंते परमात्मा माता पिता नी साथे थोड़ो समय, भक्तों नी साथे थोड़ो समय, पण गढ़पुर वासी नी साथे 29 वर्ष सुधी महाराज रह्या। 29 वर्ष सुधी ए सुंदर श्याम छबीले छेले गढ़ड़ू घेलू के धोरे, समया रंग उत्सव करीने दिव्य सुखड़ू दीधूरे, हूँ गढ़ड़ानो गढ़ड़ू मारू नथी के दी मटवानो रे, हूँ गढ़ड़ानो गढ़ड़ू मारू। भगवान श्रीहरि प्रतिज्ञा करे, हूँ गढ़ड़ानो छू, गढ़ड़ू मारू छे, मारे जे तमने कहेवू छे ने। प्रेम जेटली पवित्र वस्तु आ दुनिया में छे ज नहीं, प्रेम जेटली अमूल्य वस्तु आ जगत में छे ज नहीं, पण प्रेम शुद्ध अने साचो मळे तो, साचो प्रेम मळवो ने ये अति अघरी वात छे, अति अघरी वात छे। आ भेलसेळिया जमानामां बद्दी वस्तु में भेलसेल थी अपने समझी सकी, दूध में थी, घी में थी, खावा पीवा वस्तु में थी, इंडिया में तो चोखू मळतु नहीं, पॉइजन चोखू नहीं मळतु। एक मणसे सुसाइड करवा आत्महत्या करवा माटे पॉइजन पीधु तो ना मर्यो, खबर पड़ी आमाय भेलसेल छे। लो भेलसेल ना आ युग में प्रेम में पण एटली मोटी भेलसेल थी छे। क्यारेक क्यारेक आपणने एम थाय क्या ये आपणो युग, अपना भारत देश ने क्या घटना, सती सीता जीवी खबर छे ने, पति राम जेवा होय, पत्नी सीता जेवी होय, भगवान राम सीता ने केटली अग्नि परीक्षा, केवी केवी अग्नि परीक्षा खबर छे ने दादा, केटली अग्नि परीक्षा करी, एक वार नहीं, बे वार नहीं, त्रण वार नहीं, केटली वार सीता छेले थाकी जाए, मां पृथ्वी ने प्रार्थना करे, हे मां हवे तारा खोले मारे आवू छे, तू मने समावी दे, पृथ्वी फाटी जाए, तो पण सीताए डायवोर्स न मांग्या, बोलो मांग्या। अने आजे आजे मांगवानी क्या वात करो दादा, आखी दुनियानी कोटो उभराई छे हवे आ केस थी, एक नानी एवी वात मां खाली फोन हाथ में लीधो होय, जो एक पति एक वार के भाई अत्यारे मारी हाजरी में क्या बीजे बात करे, बे मिनिट तो बात कर, आ फोन, आ फेसबुक, आ कई प्रेम छे दादा? आज नो प्रेम काचना टुकड़ा जेवो छे, एने तूटता वार ज नथी लागती। कहेवाय छे ने बांधवाथी बंधाय अने तोड़वाथी तूटे, एने बंधन कहेवाय, एने संबंध न कहेवाय। बांधवाथी बंधाय अने तोड़वाथी तूटे बंध छे, संबंध नथी। संबंध तो ये छे, ये बांधवाथी बंधातो नथी, ये तोड़वाथी तूटतो नथी, ये तो भवो भवथी चाली आवती एक परंपरा छे, अने ए परंपरा ने जे समझी सके, स्वीकारी सके, अने एमा जे सेट थई सके ने, एना एक जन्म नहीं, हजारों लाखों करोड़ों जन्म परमात्मानी साथे रहे छे। तमे शास्त्र ने पूछो, अमारा राम ने सीता कन्हैयो भीष्म ने अर्जुन सती सीता, समारत नो फरे घर मा वसावी दे, प्रभु मारो एवो था जे फरे भारत बनावी दे। ये आपड़ी संस्कृति हती, पत्नी पति ने परमात्मानी जेम पूजती, अपनी संस्कृति हती। हवे आजनी संस्कृति खबर नहीं केवी होय, मैं तो बहुत जानता नथी, तमारो अनुभव छे बधानो, बाकी मैं सांभळ्युं छे कि एक दिवस पत्नी मोटो दूधनो ग्लास पति ने पीवरावा माटे जाय,
पति ने आश्चर्य थयो, परिणाना 15 वर्ष थया, पहलो दिवस छे आज, सूर्य कई बाजू उग्यो, पूर्व मां के पश्चिम मां? नाना तमे पी लो आ पानी, आ दूध पी लो पहला। पति ने आश्चर्य थाय, क्यों कारण छे के 15 वर्ष पछी आना मन मां विचार थयो के सवारे पति ने आपणे सरस मजानु दूध बनावीने पाईए। त्यारे तो पत्नी बोली, ए विचार छोड़ो, आजे कैलेंडर जोयू, खबर पड़ी नाग पाचम छे ने, तो क्या गोतवा जवो, घर में बैठो छे, आटलो मोटो पाई दिए दूध लो, नाग देवता नी पूजा थई जाय ने, शिक्षा पत्री वाचता सो खबर हशे। श्रीजी महाराज एम कहे, पोतानो पति गम्मे तेवी खोड खापण युक्त होय, छता पण एने परमेश्वर नी जेम सेववो, केवी भावनाओ, बांधवाथी बंधाय, तोड़वाथी तूटे, बंध छे, संबंध नथी। एक वार अग्निनी साक्षीए वेदोना मंत्र बोलाता होय, माता पिता हाजर होय, पवित्र ब्राह्मणों हाजर होय, अने प्रतिज्ञा करवामां आवे, अने पछी प्रतिज्ञा एवी बने, एवी बने, एवी बने के माणसना एक जन्म सुधी नहीं, अनेक जन्म सुधारे छे। गुरुजी केटली सरस वात करी हती, तमे ये कथा सांभळवा जेवी छे। चंद्रेश भाई मना बहुत सरस गुरुजी नी कथा क्यारेक क्यारेक वच्चे मूकीए, संसार एटले शू जे वात करी हती ने, जेम मारो त्यागाश्रम छे ए भगवान तरफ जवानो मार्ग छे, एवी ज रीते तमारो संसार छे पण भगवान तरफ जवानो ज मार्ग छे। फेर एटलो छे के अमेरिका मां कारपूल नो लोन आवे, खबर छे ने, एचओविलियन अमेरिका मां होय छे, એ એચઓવી લેન જે હોય, ફાસ્ટ લેન જે હોય, એનો કાયદો એટલો જ છે કે એ લેનમાં એક કરતા વધારે જે ગાડીમાં પેસેન્જર હોય એ ચાલી શકે, જે ગાડીમાં એક જ માણસ બેઠો હોય, સિંગલ માણસ હોય ને એ ગાડી ચલાવે એમાં તો ન ચાલે, એમાં મારી બધી આવી લેન છે સિંગલ વાળી, અને તમારી એક કરતા વધારે, એકમાંથી બે, બેમાંથી ત્રણ, ત્રણમાંથી ચાર, હે તમારો આગળ ચાલ્યા જ કરે, આ અલગ અલગ માર્ગ છે। रुचिणाम वैचित्र्यात् रुजुकुटिल नाना पथजुसाम, नृणामेको गम्यस त्वमसि पयसाम अरणव इव। जेवी रीते अलग अलग नदीना झरणाओ अंते समुद्र सुधी ज पहोंचे छे, एम अलग अलग साधनाना मार्गो अंते जो परमात्मा सुधी पहोंचाड़े तो ज ए साधना साची छे। मारे कहेवू छे ए साचो प्रेम समझवो होय ने आजे तो पण आपणा धर्मग्रंथो वाचवा जरूरी छे। જેને રામનું જીવન વાંચ્યું નથી એને ખબર ન પડે પતિ કેવા હોવા જોઈએ। વાલ્મીકી રામાયણ ક્યારેક હું લઈ આવીશ પ્રસંગ। જેને સીતાનું જીવન જાણ્યું નથી એને ખબર જ નથી પત્ની એટલે શું। કોર્ટમાં કેસ ચાલતો હતો, 5 વર્ષ જતા રહ્યા ડાયવોર્સના કેસના, 5 વર્ષ, અને મારે કેવું ન જોઈએ દુઃખ સાથે, 2 વીક ન થાય અને 1 વિકેટ પડે છે, બોલો સમજો છો ને તમે, આ તો સત્સંગની એવરેજ આપું છું, આઉટ ઓફ સત્સંગમાં તો શું હશે મને ખબર નહીં। વચ્ચે એક ભાઈ આવ્યા, ઇન્ડિયા જાઉં છું, આપણા હરિભગતના ફ્રેન્ડ હતા, કેમ મેરેજ કરવા, કેટલામું, 4થું કે 5મું, બોલો, એવું થઈ ગયું હવે। હું કહેવા એ માગું છું, પ્રેમ સમજવો હોય, સત્ય સમજવું હોય, સાચો ધર્મ, સાચી ભક્તિ, સાચું જ્ઞાન, સાચો વૈરાગ્ય, આ કથા સાંભળીએ, થોડો આપણે શાસ્ત્રનો અભ્યાસ રાખીએ। ભગવાન શ્રીહરિએ પોતાની ઈચ્છા હતી છતાં એનું બલિદાન કરી દીધું। પરમ ભક્ત હેત હરિ અવતારા, ચરિત્ર કરહે વાર અપારા, ભક્ત હિત કરે ગ્રહણ હિ સેવા, અક્ષર કો દુર્લભ હે હરિ એવા। શ્રીહરિનો અવતાર ભગવદીઓને માટે જ થાય છે, તેથી જ વારંવાર ચરિત્ર કરતા રહે છે। અક્ષર પર્યંત સહુને પણ જે સેવા દુર્લભ છે તે સેવા ભક્તોના હિત માટે ભગવાન શ્રીહરિ સ્વીકારે છે। કુબુદ્ધિ જીવ ભગવાનને પણ પોતાના સમાન ગણે છે,
માટે કુબુદ્ધિનું અકલ્યાણ થાય છે। ભક્તજન ભગવાનને નિર્દોષ સમજે છે, નિર્દોષ જાણે છે, એટલા માટે તેનું કલ્યાણ થાય છે। ભક્ત કુહરી સોહાવે હરિ કુહરી ભક્ત મન ભાવે। કેવી સરસ વાત લખી। હરિભક્તોને શ્રીહરિ ગમે છે અને શ્રીહરિને હરિભક્તો ગમે છે। હિન્દીના બહુ પ્રસિદ્ધ સાહિત્યકાર, પ્રેમ દોનો ઓર પલતા હૈ, દિયા ભી જલતા હૈ પતંગા ભી જલતા હૈ, પ્રેમ દોનો ઓર પલતા હૈ। પ્રેમ એક એવી વસ્તુ છે કે બંને પક્ષે હોય, એક પક્ષે ક્યારે પ્રેમ નથી હોતો। દીવો સળગે છે તો સાથે સાથે એમાં પડીને પતંગિયું પણ પોતાનું બલિદાન આપે છે। એક પક્ષ આજે પોતાનું ધાર્યું છોડે તો સમય આવે ત્યારે બીજા પક્ષે છોડવું જોઈએ, પણ એક પક્ષ દરરોજ હાવી થઈ જાય, નહીં તારે જ આમ કરવાનું છે, નહીં તારે આમ કરવાનું છે, નહીં આપણા પતિઓ એટલે બધા પતી ગયા ને, એને પત્નીને ધર્મ પત્ની હોવા છતાં જે ધર્મના માર્ગે પોતાને સહાય કરનારની જગ્યાએ એનું શોષણ થયું, એના ઉપર પ્રતાડન થયું, આ ઋષિ મુનિઓનું કરેલું સ્ટ્રક્ચર આખું ખલાસ થયું, એમાં કોઈ એક વ્યક્તિ જવાબદાર નથી, બંને જવાબદાર છે। કેટલી અદ્ભુત વાત! ભગવાનને ભક્તો ગમે છે, ભક્તોને ભગવાન ગમે છે। પરમ પુનિત ભક્ત છે તેવા હરિભક્તના પરમ મિત્ર તો શ્રીહરિ છે। શ્રીહરિ અને હરિભક્ત બંને પરસ્પર મિત્ર છે। જ્યારે જુદા પડે છે ત્યારે બંનેને રડવું આવે છે, સાચા મિત્રનું એ જ ચિહ્ન છે। દરેક પ્રેમ જેમ અલગ અલગ રસ્તાઓ, અલગ અલગ ઝરણાઓ કોઈક જગ્યાએ ભેગા થાય પછી એ મજબૂત પ્રવાહ બને, અલગ અલગ નાના નાના રોડ એક મોટા ટર્નપાઇકમાં કે મોટા હાઈવેમાં ભેગા થઈ જાય પછી એ નોન સ્ટોપ સ્પીડમાં ચાલે આગળ, એમ અંતે દરેક પ્રેમ એનો છેલ્લામાં છેલ્લો માર્ગ છે મિત્રતા। મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજહૈયામાં વહ્યા કરો, શુભ થાઓ આ સકલ વિશ્વનું એજ ભાવના રહ્યા કરો। છેલ્લામાં છેલ્લી પ્રેમની એક અવસ્થા હોય છે એમાં પછી ઉચ્ચ નીચ પણ ન રહે। મેં તમને હમણાં કહ્યું ને, ભગવાન છે એ ભગવાન પણ ભૂલી જાય, ભક્તોને હાથ જોડી દે। જોયું આ પ્રેમની ભૂમિકા! કૃષ્ણ ગોપીની આગળ નાચે, કૃષ્ણ નાચે વાંદરાની જેમ, આ પ્રેમની ભૂમિકા। તમે નાચતા છો વાંદરાની જેમ, પણ એ જુદી ભૂમિકા છે, મારે એની વાત અત્યારે નથી કરી। આ પ્રેમની, સાચા પ્રેમની ભૂમિકા, ભગવાન પોતે પણ પોતાનું ભગવાનપણું છોડી દે છે, મિત્ર બની જાય છે। હરિભક્ત તો તરત દેખાઈ આવે છે અને કસ્તુરીની સુગંધ છુપાઈ ન રહે, કેસર અત્તર અને કપૂર પણ પોતપોતાના ગુણોને પ્રગટ કરે છે, હિંગ ડુંગળી લસણ એ પણ પોતપોતાના સ્વભાવને ગુપ્ત ન રાખી શકે। એ જેવો રસ ભર્યો જે ઠામે રે, નિશ્ચે તેવો નિસરસે, એ કોઈ કાઢશે પડે કામે રે। જેમાં જે પડ્યું છે ને એ જ વેલું મોડું નીકળવાનું, નીકળવાનું ને નીકળવાનું। એટલા માટે આ કથા સાંભળી હશે ને, આપણી સમજણ જો કેળવાઈ હશે ને, આપણા હૃદયમાં જો સત્ય પડ્યું હશે ને, તો એક દિવસે સત્ય પ્રગટ થવાનું, થવાનું ને થવાનું। એ જ સત્ય આપણને આ લોકમાં સુખી કરશે, એ જ સત્ય આપણને પરલોકમાં સુખી કરશે। વાત સાચી હ? ભક્તિ કરો પાતાલ મે સુગંધ પહોંચે આકાશ, દાબી ધુબી ના રહે કસ્તુરી કેવાસ। ભક્તિ કરો પાતાલ મે સુગંધ પહોંચે આકાશ। આપણે અહીંયા બેઠા બેઠા ભક્તિ કરીએ છીએ ને, આ લોયાધામમાં બેઠા બેઠા ભક્તિ કરીએ છીએ ને, આની સુગંધ ક્યાં પહોંચવાની? અક્ષરધામ સુધી। હા, ભક્ત બીજ પલટે નહીં જુગ જાય અનંત, ભક્ત બીજ પલટે નહીં જુગ જાય અનંત, ઉલટા સીધા બોયે ઊંચ નીચ ઘેર અવતરે
आखिर संत हे सं हृदय नु जे परिवर्तन थवू जोईए ए बहु जरूरी छे, बहु जरूरी। मैं तमने कह्युं हतुं परिवर्तन बे प्रकारना, बहु याद राखवा जेवुं छे। परिवर्तन बे प्रकारना, पाणी ए बरफ बने छे, द्रवमांथी घन बने छे, परिवर्तन छे। अने दूध ए दही बने छे, पण परिवर्तन छे। पण पाणीमांथी बनेलो बरफ ए क्यां सुधी बरफ रहेशे? चंचल पाणी चंचलता गुमावी स्थिर बने छे, अस्थिर पाणी द्रव अस्थिर होय ने, अस्थिर एवं पाणी ए पत्थर जेवू स्थिर बने छे बरफना रूपमा, पण क्यां सुधी? गर्मीनो योग थयो नथी त्यां सुधी। आजनी दुनियानु बधुं परिवर्तन आवुं छे। अमे बे दिवस पहेला हरिभगतना घरे गया चंद्रेशभाई, एटले दीकरो बहु नानकडो डायो, एटले अमे कीधुं तमारो दीकरो तो बहु डायो लागे छे। તે શું કીધું ખબર? સ્વામી તમે બેઠા ને એટલી જ વાર, બાકી એને મમ્મીને પૂછો ને તો ખબર પડે કેવો છે, માથાના વાળ ઉતારી નાખે એવો છે। લો, વાત બહુ સીધી છે, પરિવર્તન તો છે, પણ કેવું છે? આ ડીપ ફ્રીજમાં મૂક્યું છે ને ત્યાં સુધી જ બરફ, હમણાં જો કાઢીને ગરમી લાગશે થોડી ઘણી તો જેસે થે। અખો કહે આનું કરવું કેમ, ત્રીજે વર્ષે એમનું એમ। આ રંગ ઉતરી જાય છે એ મુસીબત છે। સાચું પરિવર્તન કેવું હોય? દૂધમાંથી દહીં બને, પછી ગમે એટલી મહેનત કરો એ દહીં પાછું દૂધ ન બને। એકવાર જીવનમાં નક્કી કર્યું, વિચારીને પગલું ભર્યું, એકવાર આપણે સમજીને સ્વીકારી લીધું, પછી ગમે તે છે ગમે તેવું છે, પણ આપણે સ્વીકાર્યું છે આ ભાવના, આ પ્રતિજ્ઞા એના હૃદયમાંથી ક્યારેય નબળી ન પડે। કેવી અદ્ભુત વાત મહારાજે કરી! આ રીતે મનુષ્ય પણ પોતે પોતાની સુબુદ્ધિને કુબુદ્ધિને સ્વભાવથી બતાવે છે। ડુંગળી હોય, હિંગ હોય, લસણ એમાંથી દુર્ગંધ આવે છે, તો અત્તર છે, કપૂર છે, કસ્તુરી છે, એમાંથી સુગંધ આવે છે। બસ એવી જ રીતે સત્સંગી જીવ છે તો સમજવું કેમ? એને ભગવાનમાં ભાવ હોય, સંતોમાં ભાવ હોય, ભક્તોમાં ભાવ હોય તો સમજી લો એ સત્સંગી છે, અંદર સત છે એટલે દેખાય છે બહાર, અને સત્સંગમાં છે, પણ તો એ જેની તેની સાથે અથડાયા કરે છે તો સમજવું શું? આ કસ્તુરીના ટોપલામાં ડુંગળી આવી છે, બને જ છે ને એવું। એટલા માટે જો લંકા રાક્ષસની નગરી હતી છતાં વિભીષણ હતો, હા, રાક્ષસની નગરીમાં કોણ હતો? ભગવાનનો વિભીષણ જેવો ભક્ત હતો। તો અયોધ્યા, અયોધ્યાનો અર્થ જ થાય યોધ્ય, એટલે સંસ્કૃતમાં યુદ્ધ કરે, ઝઘડાખોર આપણે કહીએ ને, ઝઘડાખોરને સંસ્કૃતમાં યોધ્ય કહેવાય। ન યોધ્ય ઇતિ અયોધ્યા, જ્યાં ઝઘડાખોર તત્વ હતા જ નહીં એટલે નગરીનું નામ શું પડ્યું? શું નામ પડ્યું? પણ બોલો કેવી બેઠી હતી ત્યાં? મંથરા નામનું એક તત્વ એવું બેઠું હતું ત્યાં, એવું બેઠું હતું। દશરથને ઉપર મોકલી દીધા, રામને વનમાં મોકલી દીધા, ભરતને નવરા કરી દીધા, કૈકેયીને નવરી કરી દીધી, એક તત્વે હેરાન કરી નાખ્યા ને। અયોધ્યામાં પણ એક મંથરા હતી, તો લંકામાં પણ એક વિભીષણ હતો। બસ જીવનમાં આટલું સત્ય સમજવાનું છે, ક્યારેક ક્યારેક આપણે જો ભૂલ કરીએ, આપણે સારા આપણી જાતને માનતા હોઈએ, પણ ક્યારેક આપણી સારપની પાછળ આપણો અહંકાર, આપણું અભિમાન, આપણું ઘમંડ, આપણું ગર્વ એટલો બધો મગરૂર થઈને બેઠો હોય, મંથરા કરતા ભૂંડી દશા આપણી કરી નાખે। તો ક્યારેક આપણે સામેવાળાને ખોટો માનતા હોઈએ, એને ખોટો ચિતરતા હોઈએ, ખોટી દ્રષ્ટિ જોતા હોઈએ, પણ આપણને ખબર નથી ભલે ઉપરથી ખોટો ખરાબ દેખાતો વ્યક્તિ પણ એની અંદર પણ કોઈક ખૂણામાં વિભીષણ બેઠો હોય, કે હનુમાન ત્યાં જાય રામ પણ એને મળે આપણને ન મળે। જો હરિભક્ત શ્રીહરિને એક પળ વાર પણ છોડતો ભૂલતો નથી તો શ્રીહરિ પણ તેની પાસે દોડીને આવે છે। પ્રેમ વૃત્તિ રૂપી જે મંદિર, તેમાં શ્રીહરિ અખંડ રહે છે। હરિજન હરે કો પલકન છોરે, શ્રીહરિ તિહાં આવત દોરે। પ્રેમ વૃત્તે જો મંદિર માહી,
श्रीहरि अखंड रहे वतताही। भगवान भक्त ने नहीं छोड़ता, भक्त प्रेम थी पुकारे त्यारे भगवान प्रगट थाय छे। केटला दाखला आपणे जाणीए छे, आ सत्संगनी अद्भुत वातो छे। कच्छना लक्ष्मीबाई रसोई बनावे, बनावता बनावता संकल्प थाय रोटलो दड़ानी जेम फूले, आ हा हा हा, ई रसोई करता होय ए वळी करता घर नु काम घड़ी न विसारिये रे, ए रूडू स्वामी नारायण नाम नित्य संभारिये रे। घर नु काम करता करता भगवान ने संभारवा, स्टोर ऊपर बैठा बैठा भगवान ने संभारवा, आ भक्ति छे साची। अमे मंदिर मा बैठा छे ने भगवान ने भूलिए, ए भक्ति नथी। तमे बधा भगवान नी सामे बैठा छो अने भगवान ने भूली जाओ, ए भक्ति नथी। हृदय थी भगवान ने संभारवा। कह हनुमंत बिपद प्रभु सोए, हनुमान जी कहे छे एनाथी मोटी विपत्ति नथी। कह हनुमंत बिपद प्रभु सोए, जब तव भजन सुमिरन नहीं होई। तमारू भजन तमारू स्मरण छूटे एनाथी मोटी आपत्ति नथी। गुरुजी एटला माटे कथामां कहे, भगवान भूलाय एना जेवू कोई मोटू पाप नथी, भगवान याद आवे एना जेवू मोटू कोई पुण्य नथी। डोंगरेजी दादा एम कहता, तमे कोई पण काम करो, कोई पण काम करो, पण त्रण वार नारायण ने हृदय थी संभारीने करशो ने, अने जो तमे दुखी थाव तो मने कहेजो। आम कहता, भगवान ने संभाळ्या विना आपणे पड़िए छीए ए दुख छे। लक्ष्मीबाई रोटला घड़ता घड़ता महाराज ने याद करे। आपणा दादा गुरुजीनी वात जाणो छो ने, आपणा बधा संतोने नियम होय कथा, केम के अमारे तो संतोने जेम के ऋषि स्वामी छे, आपणा नीलकंठ स्वामी छे, सवारे ठाकोरजीने थाळ करवानो नास्तो वेलो, पछी ठाकोरजीनो थाळ होय, बपोर पछी मेवो होय, सांजना समये पाछो ठाकोरजीनो थाळ होय। संतोनो 60-70% જેટલો સમય ઘણીવાર રસોઈમાં જ જતો હોય, પણ એ સંતોને એવા સારા નિયમ હોય, રસોઈ કરતા કરતા વંદુના પદના પાઠ ચાલતા હોય, રસોઈ કરતા કરતા કથાવાર્તા ચાલતી હોય, રસોઈ કરતા કરતા ભક્ત ચિંતામણીનું 42મું પ્રકરણ વગેરે પ્રકરણો ચાલતા હોય, આપણને એમ થાય કોઈ પણ ક્રિયા છે એમાં ભગવાન ભળી ગયા એટલે ક્રિયા ભક્તિ બની ગઈ। कोई पण क्रिया एमां भगवान याद आव्या एटले भक्ति बनी गई, अने भगवान भूलाणा एटले क्रिया थई गई। लक्ष्मीबाई ने रोटलो भूल्यो एम थयो, आवो सरस मजानो रोटलो जो महाराज होत तो जमाडता। प्रेम थी पुकार कर्यो, नौकर माटे रोटला बनावेला माथे मूकी घरना आंगणामां बहार निकळे त्यां तो सामे श्रीजी महाराज ने जोया। माथे रोटला हता ने बधा नीचे पड़ी गया, धूळ वाळा थई गया। महाराज पासे गया, अरे महाराज अचानक आम तमे पधार्या। महाराजे कह्युं, अमने भूख लागी छे, अमे निकळता हता, तमारुं घर नजीक एटले अमे आव्या। महाराज बेसो हमणा तमारा माटे रसोई, ना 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 ना, जे छे आपी दो, अमने बहु भूख लागी छे। अरे महाराज कशुं नथी, आ रोटला तो छे, अरे धूळमां पड़ी गया, आ तो दाड़िया नोकर माटे बनावेला छे, एमां एक रोटलो सारो छे ने। नीचे उतरी महाराज એમાંથી એક રોટલો વચ્ચેથી પેલો કાઢે, કયો રોટલો, જે રોટલામાં એનો પ્રેમ ભળ્યો હતો, હા, અરે કેશવજીભાઈ કંડોરડા ગામના હતા, ધોરાજી જતા હતા, એ વાટે ઘાટે ને જાતા વળતા સ્વામી નારાયણ શ્રવણે સાંભળતા રે, એ વાટે ઘાટે ને જાતા વળતા, ચાલતા આવતા જતા ગમે ત્યાં ગમે તે ક્રિયા કરીએ ભગવાનને સંભાળીએ। આ કેશવજીભાઈ કંડોરડા ગામના ધોરાજી જાય, સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરે, એમાં રસ્તામાં એક યજમાન મળી જાય, બે મંત્રો બોલી એની વિધિ કરાવી દે, પેલા યજમાન રાજી થાય, દક્ષિણ આપે 2 રૂપિયા અને ભૂદેવને કુલેર ખાવા માટે આપે। ગરીબ હતા બિચારા, કુલેર સમજો ને તમે, એટલે લોટો હતો, બીજું વાસણ હતું, લોટામાં કુલેર દાબી દાબીને ભરી દીધી, ભૂદેવ તો રાજી થયા, દક્ષિણા મળી, ખાવાનું મળ્યું, પણ હૃદયમાં ભગવાનનો આનંદ હતો। હવે સંભાળતા સંભાળતા મહારાજને જાય, એના મનમાં એમ થાય, મારી જોડે જો મહારાજ હોત ને તો મજા પડી જાત, હા,
આમ બે ચાર પાંચ વાર નાભીમાંથી નાદ નીકળો, અચાનક સામેથી ભગવાન હાજર. રસ્તામાં દર્શન કર્યા, દોડીને મહારાજ પાસે આવ્યા. મહારાજ આપ? મહારાજ કે હા, અમે નીકળતા હતા, વેરાન વગડો છે, તરસ લાગે છે, પાણી પાવો અમને. હાથમાં લોટો તો હતો જ. ભૂદેવ દોડ્યા, મહારાજને તરસ લાગી છે, ગમે ત્યાંથી પાણી લાવું. એમાં કુલેર ભરી દીધી હતી, એટલે દોડતા જાય, કુલેર આમ નાખતા જાય, ઉડાડતા જાય, દોડતા જાય. પાણી ભર્યું, પણ હવે કુલેર ઘીવાળી હોય એટલે એમાં પાણી ભર્યું, લાવ્યા મહારાજને આપ્યું. મહારાજ કે પાણીમાં ગંધ શેની આવે છે? મહારાજ આમાં તો કુલેર ભરી હતી ને, એટલેની દુર્ગંધ, એની ગંધ અંદર રહી ગઈ છે. મહારાજ કે તો અમને ભૂખઈ લાગી છે, ખાવાની લાવો ને. અરે મહારાજ, એ તો મેં ઉડાડી દીધી બધી, પાણી ભરવા માટે કુલેર બધી નાખી દીધી. મહારાજ બહુ રાજી થયા, ક્યાં તો તમે અમને સંભાળ્યા ને, એટલા માટે અમે આવ્યા. બસ તમારા પ્રેમમાં પાણીમાં બધું આવી ગયું. ભટજીને બહુ દુઃખ થયું. મહારાજ આ કુલેર હતી, મેં તમને જમાડવા જ રાખી હતી, પણ મહારાજ મેં ભૂલ કરી નાખી. ઉદાસ થઈ ગયા, ગળગળા થઈ ગયા. મહારાજ કે ભૂદેવ, અમને તો કોઈ પ્રેમથી એક તુલસીનું પત્ર પણ આપે ને. પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ. પ્રેમથી ખાલી એક તુલસીનું પત્ર આપે ને તો પણ એ અમને અત્યંત પ્રિય છે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ તદહમ ભક્ત્યુપરતમ અસ્નામી પ્રયતાત્મનઃ. કોઈ પ્રેમથી તુલસીનું પત્ર આપે એને અમે સ્વીકારીએ છીએ. દુર્યોધનના 56 પ્રકારના ભોગ છોડી અને વિદુરના ઘરે ભગવાન ભાજી ખાવા જાય. દુર્યોધન કે મેવા ત્યાગે ભાજી વિદુર ઘર ખાએ સબસે ઊંચે પ્રેમ સગાઈ. ભગવાનનો અને ભક્તનો સંબંધ કેવો હોય એ વાત ચાલે છે. ભક્ત જ્યારે પુકારે ત્યારે ભગવાન હાજર થાય. ભૂદેવ બહુ ઉદાસ થયા. મહારાજે કહ્યું, સારું ભૂદેવ, તમે માગો ત્યાં જ અમે આપશો, અમે બહુ રાજી છીએ, અમે તો ભક્તના પ્રેમને ઝંખીએ છીએ. ભૂદેવ કેશવજી દવે મહારાજને કે, મહારાજ તમારા જમણા પગનો અંગૂઠો મને મોઢામાં મૂકવા દો. મહારાજ કે ભૂદેવ, એનાથી શું મળશે તમને? બસ મહારાજ, બસ મહારાજ, તમારા જમણા ચરણનો જમણો અંગૂઠો મારે મોંમાં મૂકવો છે. મહારાજે પગ લાંબો કર્યો, ભૂદેવે મહારાજનો અંગૂઠો મોઢામાં લીધો, ચૂસવા લાગ્યા. મહારાજ કે ભૂદેવ, તમે નાના હશો ત્યારે અંગૂઠા બહુ ચૂસ્યા હશે ને, એટલે હજી આદત જતી નથી. ભૂદેવે બહુ સરસ મહારાજને વાત કરી, મહારાજ એ જગતના અંગૂઠા બહુ ચૂસવા ન પડે ને, એટલે જ તમારો ચૂસું છું હવે. આ કેશવજીભાઈ કંડોરા વાળા 61 વાર શ્રીજી મહારાજને એને દર્શન થયેલા એને યાદ રાખેલું એવું. મહારાજ અંતકાળે બહુ દિવ્ય પરચો આપીને ધામમાં તેડી ગયા. માનકુવામાં એક સ્ત્રી ભક્ત હતા, રતનબાઈ એનું નામ. એને તીખા મરચા બહુ ભાવે, અને આ એક રૂચિની વાત છે. ઘણાને ગળ્યું બહુ ભાવે, ઘણાને તીખું બહુ ભાવે, બરાબર, ઘણાને આવું મોળું બહુ ભાવે. બોલો રૂચિ કેવી કહેવાય? બાજુ બાજુમાં બે જણા બેઠા હોય, તમે જુઓ, એક જણો કારેલું મળે ને તો રાજી રાજી થઈ જાય, અને બાજુવાળો આને કારેલા જમતો જોઈને પરસેવો એને છૂટે. જોયું તમે દાદા? એક હરિભગત મને કે, તમે સ્વામી વૈરાગ્ય કોને કહેવાય? આ વૈરાગ્ય સમજવા માટેની વાત કરું. હા જો, તો વૈરાગ્ય કોને કહેવાય? ઘણા લોકોને છાશ ન ભાવે, તમે જોજો. ઘણા લોકોને દૂધ ન ભાવે, ઘણા લોકોને ધાણા ન ભાવે, ઘણા લોકોને એકાદ શાક ન ભાવે. કેવું ન ભાવે તમે જોયું છે? શાક હોય એમાં એક ટીપું જો પડી ગયું હોય ને, એક ટીપું જો ઉલટી થઈ જાય એમને, મેં જોયું છે ઉલટી થઈ જાય રીતસરની, કેટલો અણગમો. બસ વચનામૃતમાં શ્રીજી મહારાજે આવી જ કંઈક વાત કરી, આવી જ કંઈક વાત. મહારાજ પ્રથમનું 26મું વચનામૃત મહારાજ એમ કહે, ભગવાનના રૂપ સિવાય ગમે તેવું જગતનું સારું રૂપ આવે તો સડેલા કૂતરાનો ઢગલો પડ્યો છે એમ જાણીની વૃત્તિ ત્યાંથી પાછી વળી જાય, તેને સાચો રસિક ભક્ત, સાચો પ્રેમી ભક્ત જાણવો. ભગવાન સિવાયના રૂપ કેવા લાગે? સડેલા કૂતરાના ઢગલા જેવો. દ્રષ્ટાંતો જુઓ, સડેલું કૂતરું એક નહીં, પાછો એનો ઢગલો. આ રતનબાઈને છે ને
मरचा बहु भावे। एक बार श्रीजी महाराज सामे चाली पधारिया। महाराज के रतन तमे मरचा वाली कढ़ी मारा माटे बनावो ने, बराबर तीखा मरचा नाखी तो अमे जमीए। एमने तीखी कढ़ी बनावी, रोटलो बनाव्यो, महाराज ने जमवा बेसाड्या। पण एने कढ़ी आपता आपता खचकाट थाय, कारण के एने खबर कि तीखा मरचा छे ने कोई ने बधाने न फावे, तो कोकने ज फावे। अने खानारे घणी वार पछताता होय, खाता जाय छी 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 करता जाय, अने खाधा पछी तो जे एनी आँखमांथी नाकमांथी तमे जोयुं छे, आँखमां नाकमां तो समज्या, पछी हवारे जाय नावा जाय त्यारे त्रणे त्रण लोकमां हाहाकार मचाव्या तीखा मरचा, तोय छूटे नहीं। ऑपरेशन केटला करे तोय छूटे नहीं। आसक्ति छे ने, बधी आसक्ति छे। एटले रतनवाय कढ़ी पीरसता पीरसता खचकाय। एक वार थोड़ी आपी, बीजी वार थोड़ी आपी, महाराज के लावो ने, एने भाळ पड़ी, आटली तीखी कढ़ी हूँ खाऊ मने बळतरा थाय छे, तो आसक्ति एटले खवाई छे, महाराज खासे तो दुखी थशे। एटले खोटू बोल्या, महाराज कढ़ी खूटी गई नथी। महाराज के तो बस अमारे अमारे कढ़ी ज खावी थी, चलू कर्यु महाराज उभा थई गया। एटले पाछा वळावता वळावता मानकुवा गामना पादर सुधी गया। रतनभाई महाराज ने प्रार्थना करे, महाराज तमे पधार्या पण बहु ओछू जमा। महाराजे कह्युं, रतन तमे जो कढ़ी जमाड़ो ने फरीवार तमे पाछा वळिया। रतनभाई के, महाराज पण तीखी कढ़ी नड़से। महाराज के, तने नड़े छे, तू दररोज जमता जमता अमने याद करे छे, तो आजे अमने जमाड। रतनभाई के, महाराज कढ़ी तो मैं वधारे बनावी पण खोटू बोली बोली गया, निष्कपट थई अंदर पड़ी छे। महाराज के, जो कढ़ी जमाड़ो तो पाछा वळिए। मानकुवा गामनी भागोळथी पाछा वळ्या, केवल ने केवल मानबाईनी, मानकुवा गामना आ रतनबाईनी कढ़ी जमवा माटे। आवी तो केटली वात, एक अद्भुत वात करू। ने घणीवार कथामां कह्युं छे, मेहसाणा गामना कुसळी बाई, तमने आ कॉम्प्यूटरमां बधा फोटा देखाशे, जे कोई ऑनलाइन जोता होय, आ खरेखर આ ઘટના એટલી દિવ્ય ઘટના, હમણાં હું લેટર આખો લઈ આવ્યો છું, જુઓ આ લેટર થોડો વાંચું છું। ફાગણ સુદ 11 તારીખ 25 ફેબ્રુઆરી 2010 અને ગુરુવારના દિવસે આ કાગળ લખાયો છે। લખનાર કોણ છે? મને ભગવાનના દર્શન થયા, હું શ્રી વૈભવ હર્ષદભાઈ શાહ, બરાબર, ઉંમર 21 વર્ષ, રહેવાસી જોશીની ખડકી, મહેસાણા, મારો અભ્યાસ એમકોમનો છે। આ ભાઈને હું પોતે મળ્યો છું વડોદરામાં, એણે પોતે મને ત્યારે બધી આ ઘટના જ્યારે ઘટી એના થોડા સમય પછી જ આપણે આ સભામાં બોલાવ્યા હતા, બધા હરિભક્તોને દર્શન કરાવ્યા હતા। ભગવાન કેવા પ્રેમી ભક્તને આધીન છે, 200 વર્ષ પહેલાંની વાત નથી, અત્યારની ઘટના। હું આ કાગળ વાંચું છું, તમે બધા ઓનલાઈન ફોટા જોજો, તમને બધી આ ઘટના દેખાશે। આજથી 15 દિવસ પહેલા ભગવાન સ્વામિનારાયણ સ્વપ્નમાં આવી રાત્રે ઉઠાડીને 10-12-10 મિનિટે ઉઠાડીને કહ્યું કે હું અહીં છું, તે તને ખબર છે? મને ખબર નહોતી કે તે ભગવાન છે, તો તેમણે કહ્યું કે હું ભગવાન છું। આ જૈન હતા, ટૂંકમાં તમને થોડો પરિચય આપી દઉં। શ્રીજી મહારાજ આ પૃથ્વી ઉપર હતા ત્યારે મહેસાણા ગામના કુસળી બાઈ કરીને એક બ્રાહ્મણ સ્ત્રી ભક્ત હતા, એના હૃદયમાં ખૂબ સાચો પ્રેમ હતો। એને ઘણી વાર મનમાં એમ રહ્યા, મહારાજ જીવુબાને ત્યાં જાય, લાડુબાને ત્યાં જાય, રાજુબાને ત્યાં જાય, એક વાર મારે આંગણે આવે અને જમે તો સારું। આ બ્રાહ્મણી કુસળીબાઈ એના મનના સંકલ્પને જાણીને શ્રીજી મહારાજ 200 સંતો સાથે મહેસાણા ગામમાં પધાર્યા। બહુ ગરીબ હતા, આજે પણ એનું ઘર છે, લોકો દર્શન કરવા જાય છે। ઘર ઉપર મોટું બોર્ડ પણ માર્યું છે, ફોટામાં દેખાશે તમને, આજે પણ ત્યાં લખ્યું છે કે આ કુસળીબાઈનું પ્રસાદીનું ઘર છે। પછી તો મહારાજ ત્યાં બાર ચોકમાં મોટું ઝાડ હતું, ત્યાં સંતોની પંક્તિ કરી, ખીચડી મહારાજ જેમાં એનો પ્રેમ પૂરો કરી મહારાજ નીકળી ગયા। મહારાજની અડેલી જે વસ્તુઓ હતી પ્રસાદીની, કુસળીબાઈએ પોતાના પ્રાણની જેમ એ વસ્તુઓ સાચવી રાખી। સમય જતાં એમનું અવસાન થયું, તે લાંબી કંઈ પરંપરા વંશ હશે નહીં, એ મકાન વેચાઈ ગયું, પણ પેલું બહારનું બોર્ડ તો એ જીટી જ, કારણ કે લોકો દર્શન કરવા આવતા। એમાં સમયાંતરે આટલા વર્ષો પછી શ્રીજી મહારાજના સમયની વાત, ભક્ત ચિંતામણીમાં મહારાજ નિષ્કુળાનંદ સ્વામીએ કુસળીબાઈ મહેસાણા ગામનાને યાદ કર્યા છે। એ કુસળીબાઈ આટલા વર્ષો પછી
એના ઘરમાં એક સાત્વિક સાચો મુમુક્ષુ જૈન પરિવાર, સત્સંગી નહોતો. સ્વામિનારાયણ શું છે એને ખબર નહોતી. હું મળ્યો છું, આ બધી વાત એના મુખે સાંભળી છે. હું ઘણી વખત કથામાં વાત કરતો, મને બે ચાર ભક્તોએ વિનંતી પણ કરી, સ્વામી એકાદ વાર તમે બતાવો તો ખરા. એટલે મેં શોધીને રાખેલું, આજે પ્રસંગ નીકળ્યો એટલે બતાવું છું તમને. એ પત્ર લખે છે, 15 દિવસ પહેલા મને ભગવાને દર્શન દીધા. મને ખબર નહોતી કોણ છે. મેં પૂછ્યું, કોણ છો? હું સ્વામિનારાયણ છું. ભગવાને સોનેરી વસ્ત્ર પહેર્યા હતા, પણ મેં તે વાત માની નહીં. ત્યારબાદ બીજી વખત કસળીબાએ દર્શન આપ્યા, જેમણે સફેદ સાડી પહેરી હતી. મને જે જગ્યામાં ભગવાનના ચરણારવિંદ હતા તે દિવાલ બતાવી. સાંભળજો, એમણે જે વાત કરી છે એ પ્રમાણે ભગવાને દર્શન દીધા એને, પણ આને વાત મનાણી નહીં, કારણ કે પોતે સત્સંગી નહોતા, મુમુક્ષુ હતા, પૂર્વનું બીજ હતું, બાકી ભગવાન મળે નહીં. ફરી વાર થોડા દિવસ પછી એક સ્ત્રી મળે, સ્વપ્નમાં આવે. કોણ છો તમે? કસળીબાઈ, આ ઘરની માલિકણ હું છું, શા માટે આવ્યા છો? એણે કહ્યું, ભાઈ આ દિવાલ છે ને, આ દિવાલમાં મારા ભગવાનના પગલા મેં મૂક્યા છે, એ પૂજ્યા વગરના રહી જાય છે. તું દિવાલ તોડી એ પગલા બહાર કાઢીની પૂજા શરૂ થાય. જો શું કહે છે, મને કહ્યું, દિવાલ બતાવીને મને કહ્યું, નીચેથી 1.25 ફૂટ અને ઉપરથી 3.5 ફૂટ નીચે દિવાલમાં ખોદવાનું કહ્યું. દિવાલમાં ચરણારવિંદ, દોરો, ટીકો, ચાંદીનો સિક્કો આ બધું છે, અને 11મા દિવસે મને બહાર કાઢજો એમ કહ્યું. ચરણારવિંદ કોઈના પગમાં ન આવે એટલા માટે દિવાલમાં ચણાવેલ છે. આ બધી વસ્તુ કોઈના પગે ન ચડે એટલે દિવાલમાં બધું મૂકી દીધેલું, તિજોરીમાં રાખે એમ. તેવું કસળીબાએ કહ્યું, કારણ કોઈ વારસ ન હોવાથી તેમ કરેલ. અહીં તેના ઉપર શિલાલેખ લખાવી અસલ દેશી ઈંટ પર ચણતર આવેલું છે. 2-3 દિવસમાં જ ફરીથી ભગવાને સ્વપ્નમાં આવ્યું. મને તે વખતે સફેદ અને લાલ વસ્ત્ર ધારણ કરેલા, તેમણે પણ મને કહ્યું કે હું અહીં બેઠો છું, જે ઘરમાં હું રહું છું. સોમવારે તારીખ 22 ફેબ્રુઆરી 2010ના સવારે વહેલા આશરે 3 વાગે 2 ચોર આવેલા. પહેલી વાર ભગવાને દર્શન દીધા, આણે માન્યું નહીં. બીજી વાર કસળીબાએ દર્શન દીધા, એ દિવાલ આટલી ખોદો, આ બધું મૂક્યું છે મેં, કાઢો, એની પૂજા શરૂ થાય, તોય સ્વીકાર્યું નહીં. કોઈ તમને સ્વપ્ન આવે અને તમે ઘરનો દિવાલ તોડી નાખો? ચંદ્રેશભાઈ, કોઈ ના તોડે, આ તો સીધી વાત છે ને ભાઈ. ત્રીજી વાર પરચો થયો શ્રીજી મહારાજ આવ્યા. જો કેવો સરસ પરચો છે, સાંભળજો. પરચો કેવો હતો, એના ઘરમાં ચોર આવેલા, 2 ચોર. આ ભાઈએ પોતે મને વાત કરી છે, હું મળ્યો છું, ઓનલાઈન પોતાનો લખેલો લેટર પણ છે, એના બધા ફોટા છે, એ ઘર જ્યારે તોડ્યું, દિવાલ તોડી ત્યારની. એ બધી વાત હું તમને એટલા માટે કરું છું, ભગવાન પોતાના પ્રેમી ભક્તને કેવા વશ છે. હતા એમ નહીં, ધીસ ઇઝ નોટ પાસ્ટ, ધીસ ઇઝ નોટ ગોન, વર્તમાનમાં પણ છે. આપણે સાચા ભક્ત થઈએ, આપણે સાચા પ્રેમી થઈએ. 22 ફેબ્રુઆરી 2010 વહેલી સવારે 2 ચોર આવેલા, ઊંચા કદાવર હતા, જેમના હાથમાં કોસ અને કોદાળી હતી. દરવાજાનો નકુચો તોડ્યો ત્યારે ભગવાને સ્વયં આવી મને જગાડ્યો, કહ્યું કે કોઈક આવ્યું છે, આ ચરણાવીને લઈ જશે, તું જો જરાક. આમ ભગવાને મને કહ્યું. અમે ઉઠીને લાઈટ કરતા ત્યાં તો ચોર મોટો કૂદકો મારીને નાસી ગયો, જે અમે પ્રત્યક્ષ નિહાળેલું. હવે આ પ્રત્યક્ષ જોયા પછી સાચું માને કે ના માને, ચમત્કાર વિના તો નમસ્કાર ન થાય. તેમણે મને કહેલ કે ખીચડીનો પ્રસાદ કરજો. પછી આ બધી વાત છે, પછી તો આખો લેટર લાંબો છે. પછી 25 ફેબ્રુઆરી 2010 ને ગુરુવારનો દિવસ હતો, એકાદશીનો દિવસ હતો. તે દિવસે સંતોરી ભક્તોને ભેગા કર્યા એમણે, મંદિર ત્યાં છે નજીકમાં, ત્યાં ગયા, બધું જાણી, અને પછી એને દિવાલ તોડી, દિવાલની અંદરથી આ બધી વસ્તુઓ નીકળી. મહારાજના એક નાનકડા પ્રસાદીના મહારાજે ખાલી આપેલા એવા ચરણારવિંદ, દોરો, એ બધી વસ્તુ મળી. અને આજે પણ, ત્યારે પણ બહુ મોટો ઉત્સવ એનો કરેલો, પછી એ બધી વસ્તુ ત્યારે રાખેલી છે, એની પૂજા થાય છે, હજારો ભક્તો દર્શન કરવા જાય છે. મારે જે કહેવું છે એ કે એક પોતાના પ્રેમી ભક્ત કુશળીબાઈ, એનો સંકલ્પ હતો તો મહારાજ સંતોને લઈને સામે ચાલીને ત્યાં પધાર્યા. આ હર્ષદભાઈને મહારાજે એવા પણ દર્શન આપ્યા હતા કે આ કસળીબાઈનું ઘર છે, હું અહીંયા આવ્યો છું, આ બધી મારી વસ્તુ છે, એની પૂજા થઈ શરૂ કરો. કસળીબાઈની ઈચ્છા હતી, એને વસ્તાર કંઈ નહોતો, પણ એની ઈચ્છા એવી હતી કે આ બધી વસ્તુ સચવાય, આ બધી વસ્તુની સેવા પૂજા થાય તો સારું. આ સંકલ્પ સાથે એણે દેહ છોડેલો, પણ એનો સંકલ્પ પૂરો કોણે કર્યો? ભગવાને કર્યો.
પોતાના પ્રેમી ભક્ત એ આજ કળિયુગમાં પરચા પૂરે પ્રભુ જે સ્વામી નારાયણ સત્ય છે. હું કહેવા એ માંગુ છું, સાચા ભક્ત થઈએ ને તો ભગવાન તો છે છે ને, છે, ક્યાં નથી, કણ કણમાં છે, ખૂણા ખૂણામાં છે. ઈશ્વર જીવાનામ હૃદય સેરજુન તિષ્ઠતિ, એક એક માણસના હૃદયમાં, એ કીડીના હૃદયમાં પણ છે ને હાથીના હૃદયમાં પણ છે. સવાલ ત્યાં છે, આપણને ભગવાનમાં શ્રદ્ધા નથી, વિશ્વાસ નથી, પ્રેમ નથી. શ્રદ્ધાની આંખો જો ખુલી જાય ને, આંખ મારે એ ઉઘડે ત્યાં ઘનશ્યામ દેખું, ધન્ય મારું જીવન કૃપાએ નિલેખું. ભક્ત અને ભગવાનનો સંબંધ કેવો છે એ હું વાત કરું છું. આ વાત એ ચાલે છે, ભગવાનનું ધામ પ્રેમ પ્રકાશ છે, અર્થાત પ્રેમને પ્રગટ કરવાનું સ્થાન છે. પ્રેમી ભક્ત તેને આનંદ ઉલ્લાસથી દેખે છે. ભક્ત ભગવાનમાં જેવો પ્રેમ કરે તેવો પ્રેમ અન્યમાં ન કરે. હરિભક્ત ભક્તિભાવથી શુદ્ધ હોય તો ત્યાં ભગવાન નિવાસ કરે જ છે. જ્યાં ભક્તિભાવ નથી તેની સામે ભગવાન દેખાતા પણ નથી, ત્યાંથી દૂર નાસી જાય છે. આવી રીતે શ્રીજી મહારાજે વાતો કરી. રાજાએ બીજે દિવસે સરસ રીતે બહુ પ્રકારની રસોઈ કરાવી, વિવિધ પ્રકારના પાક કરાવ્યા, વર્ણવી શકાતા હતા નહીં. શ્રીહરિએ સોનાના બાજુર ઉપર બેસીને સ્નાન કર્યું. વર્ણિએ ઘણું સુંદર પિત્તાંબર લાવીને શ્રીહરિને પહેરાવ્યું. ઘનશ્યામ શ્રીહરિએ અંગલુચ્યું, પછી પિત્તાંબર પહેર્યું. શોભાના નિધિને સુખના ધામ આવા શ્રીહરિએ સોનાની ચાખડીઓ પહેરી, ચટક ચટક અવાજ કરતી ચટકતી ચાલતી ચાલતી શ્રીહરિની મૂર્તિ લટક લટક લટકા કરતી હતી. શ્રીહરિએ તે સમયે જરિયાની સાલ ઓઢી હતી. ત્યારે બધા જ હરિભક્તો તે મૂર્તિના દર્શન કરતા હતા. લાલ રંગની સાલ અત્યંત પરમ સોહામણી લાગતી હતી. સુંદર ઘનશ્યામની મૂર્તિ પણ બરાબર બની હતી. હાથમાં સુંદર રૂમાલ લીધો હતો. ત્યારે વિશાળ લલાટ ઝગમગ ઝગમગ ચમકી રહ્યું હતું. એક સોનેરી બાજોટ ઉપર આવીને શ્રીહરિ બિરાજમાન થયા. બીજા સોનેરી બાજોટ ઉપર ભોજનોથી ભરપૂર થાળ વર્ણિએ લાવીને શ્રીહરિ આગળ ધરાવ્યો. પોતાની રૂચિ પ્રમાણે નાના નાના ગ્રાસ લઈને પ્યારા શ્રીહરિ જમતા, ત્યારે પેટ ઉપર હાથ ફેરવતા, વારંવાર ઓડકાર ખાતા, થોડું જળપાન કરતા, જે જે ભોજન બનાવીને લાવ્યા હતા જોજો થોડું જળપાન કરતા, ઘણા તો જમવા બેસે ત્યારે એટલું બધું પાણી પી જાય. આ વિવેક છે, ભોજન કરતા કરતા વચ્ચે પાણી પીવો, છેલ્લે બે લોટા પાણી પીધું તબિયત બગડવાની છે. જે જે ભોજન બનાવીને લાવ્યા હતા તે બધું સુખદાયી સુંદર શ્યામ ભક્તજનોના મનોરથ પૂરા કરવા માટે ભાવ કરીને જમતા, સુખકારી શ્રીહરિ ભાવનાના ભૂખ્યા છે, ભોજનના ભૂખ્યા નથી. શ્રીહરિની રૂચિને ભક્ત હોય તે ઓળખે, કુબુદ્ધિ મનુષ્ય ઓળખી ન શકે. જ્યારે શ્રીહરિ થાળ જમી રહ્યા ત્યારે જળથી ચડું કર્યું. પ્રસાદીનો થાળ શ્રીહરિએ રાજા હઠીભાઈને આપ્યો. રાજા આવીને તત્કાળ તે પ્રસાદ લઈ ગયા. પરમ સુખકંદ શ્રીહરિ પ્રસાદ આપીને પ્રસન્ન થયા અને રાજાએ પ્રસાદ પ્રાપ્ત કરીને આનંદિત થયા. કારણ કે પ્રસાદ બ્રહ્માદિક દેવોને પણ દુર્લભ હોય છે, તે પ્રસાદ આજ રાજાને મળ્યો હતો. મુક્તાનંદ સ્વામી આદિક શ્રીહરિની સાથે આવેલા સંતો, તેમને તથા સાથે આવેલા દરબારો હતા, તેમને શ્રીહરિએ પોતાને હાથે પીરસીને જમાડ્યા. આવો અવસર ફરીવાર ક્યારેય ન આવે આવો વિચાર કરી ગોંડલ નરેશ હઠીભાઈ પણ શ્રીહરિને હાથે પીરસેલ ભોજન અપાર પ્રેમથી જમ્યા. સહુને જમાડ્યા પછી શ્રીહરિ આવીને પલંગ ઉપર બેઠા, ખૂબ જ પ્રસન્ન મને હાસ્ય વિનોદ કરતા હતા. દરબાર હઠીભાઈ તે વખતે ત્યાં થોડો પૂજાપનો સામાન પૂજા કરવા માટે લાવ્યા. બીજો બધો સામાન રાજદરબારના મહેલમાં રાખ્યો. રાજાએ સુંદર ચંદન લઈને ઘણી ચતુરાઈથી અંગે ચર્ચ્યું. ફૂલોના હાર પહેરાવ્યા, ઉત્તમ તોરા શિર ઉપર ધરાવ્યા, ભુજા ઉપર બાજુબંધ બાંધ્યા, કાન ઉપર ગુચ્છ મૂક્યા. શ્રીહરિ અમૃત ભરી નજરથી ભક્તોને દેખી રહ્યા હતા. બંને ચરણો ઉપર ચંદન ચર્ચ્યું, ત્રિવિધ તાપને હરનારા ચરણો છાતી ઉપર લીધા, કપૂરથી આરતી ઉતારી, અદભુત શોભા બની હતી. ચારે બાજુ લોકો જય જયનો ધ્વનિ કરી રહ્યા હતા. અપાર આનંદ વધ્યો. ચરણોમાં મસ્તક નમાવીને દંડવત કર્યા. અંગે અંગમાં આનંદ વ્યાપી ગયો. તે સમયે પ્યારા સંતોની પૂજા કરી અને પ્રેમથી ફૂલના હાર પહેરાવ્યા. પછી મનમાં ખૂબ હરખાઈને હરિભક્તોની પૂજા કરી. રાજા જ્યારે પૂજા કરીને શ્રીહરિની પાસે બેઠા ત્યારે શ્રીહરિએ તેમને કહ્યું, હવે જો બહુ જલ્દી લેશું તો આ પ્રસંગ સમજવા જેવો છે. ત્રણ પ્રકારના મિત્રની વાત મહારાજ કરવાના છે. મિત્ર કેવા હોય, એના કયા કયા પ્રકારો છે, નાની પણ બધાને સમજવા જેવી, કારણ કે બધાના કોઈક ને કોઈક તો મિત્ર હોય જ છે. અમે સંતો હોય અમારા બીજા કોઈ સંબંધ ન હોય, પણ મિત્રનો સંબંધ તો અમારે હોય, સંતોને હોય, એટલે બધાને કામ લાગે એવી વાત છે. પતિને કામ લાગે, પત્નીને, દાદાને, દાદીને, દીકરાને, દીકરીને, સાધુને, ગ્રહસ્થને, બધાને કામ લાગે
એવી મિત્ર કોને કહેવાય, મિત્રના કેવા કેવા પ્રકારો, એ વાત આપણે આવતીકાલે સાંભળીશું. બોલો ઘનશ્યામ મહારાજની.